विद्यार्थी मित्रों आज आपणे विज्ञान में परावर्ती क्रिया ने परावर्ती गमन कई रीते परावर्ती क्रिया એટલે શું અને परावर्ती गमन कोने કહેવાય એના વિશે ટોપિક માં ચર્ચા કરીશું। સૌથી પહેલા परावर्ती क्रिया એટલે શું અને परावर्ती गमन એટલે શું સમજીએ તો કોને परावर्ती क्रिया કહેવાય એવી ક્રિયા કે જે મગજની જાણ બહાર થતી હોય મગજને જાણ જાણકારી ન હોવાની ક્રિયા થઈ જતી હોય તો અનિચ્છિત તો કે મગજના ઇચ્છિત કેન્દ્રોની જાણ બહાર મગજના ઇચ્છિત કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવતા અનિચ્છિત અને ઝડપી પ્રતિચારને પરાવર્તી ક્રિયા કહે છે। તો એવી ક્રિયા કે ખૂબ જ ઝડપી હોય છે અને મગજના ઇચ્છિત સ્નાયુ ઇચ્છિત કેન્દ્રોની જાણ બહાર થતી હોય એવા બાહ્ય ઉત્તેજના પ્રત્યેના ઝડપી પ્રતિચારને પરાવર્તી ક્રિયા કહેવામાં આવે છે। અને પહેલાના ટોપિકમાં મેં કીધું હતું કે એ કોઈ એવી ક્રિયા થતી હોય કે જે આપણે અનાયાસે થઈ જતી હોય છે વિચારવા વગર બની જતી હોય છે કે આપણે ઈચ્છતા ન હોય છતાં બનતી હોય છે। દાખલા તરીકે ગરમ વસ્તુને અચાનક હાથ અડી જવો પગમાં કાંટો વાગવો અચાનક શરીરના કોઈ ભાગ ઉપર કે હાથ ઉપર લોખંડની જે કાંચની આવે છે અથવા તો પિન છે અથવા તો દાઢી કરવાની કોઈ બ્લેડ હોય અચાનક આપણને લાગે છે તો એમાં કોઈ આપણી અગાઉથી તૈયારી નથી હોતી કે મને આવું વાગ છે ટૂંકમાં આવો ઝડપી ક્રિયા થઈ જતી હોય ઝડપી પ્રતિચાર છે એને આપણે પરાવર્તી ક્રિયા કહેશું। ત્યાર પછી પરાવર્તી ક્રિયા થવા માટે પરાવર્તી ક્રિયા થવા માટેનો જે આખું જે એનો એકમ છે તો એ સંવેદના જે માર્ગેથી વહન પામે છે એ માર્ગ જે છે આખે આખો એ માર્ગને પરાવર્તી કમાન કહેવાય। તો પરાવર્તી કમાનની અંદર પરાવર્તી ક્રિયા થાય છે તો પરાવર્તી ક્રિયામાં સમાવિષ્ટ માર્ગને પરાવર્તી કમાન કહેવામાં આવે છે। પરાવર્તી ક્રિયામાં સમાવિષ્ટ થતા માર્ગને પરાવર્તી કમાન કહે છે। પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી તો પરાવર્તી ક્રિયાની અંદર શું સંકળાયેલું છે તો કે અંતરવાય ચેતા બહિર્વય ચેતા એટલે અંતરવાય ચેતા એટલે સંવેદી ચેતા બહિર્વય ચેતા એટલે ચાલક ચેતા। સંવેદી ચેતા શું કરશે સંવેદના ગ્રહણ કરશે ચાલક ચેતા શું કરશે તો કે સંવેદનાનું વહન કરશે આ સંવેદના ગ્રહણ કરશે અને સંવેદના વહન કરશે। પછી આ જે છે એ કરોડરજ્જુ છે કરોડરજ્જુમાંથી આ માહિતી છે મગજ તરફ વહન પામે છે તો અંતરવાહી ચેતા એટલે સંવેદી ચેતા બહિર્વાહી ચેતા અને કરોડરજ્જુથી જે જોડાયેલો ભાગ છે એને પરાવર્તી કમાન કહેવામાં આવે છે। તો સંવેદી ચેતા શું કરે છે દાખલા તરીકે અહીંયા તમારો હાથ છે ગરમ વસ્તુ અટકે છે તમને ગરમીની જે સંવેદના થઈ એ અંતરવાહી ચેતા દ્વારા કરોડરજ્જુ તરફ વહન પામશે કરોડરજ્જુની અંદર એનું પૃથ્થકરણ થશે તો પૃથ્થકરણ થઈ ચાલક ચેતા છે એ ચાલક ચેતા દ્વારા એને એનો પ્રતિચાર આપવામાં આવશે એટલે કે તમે હાથ તરફ ખસેડી લેશો એટલે કે આપણા હાથના જે સ્નાયુ છે એ અસરગ્રસ્ત બને છે અને સ્નાયુ અસરગ્રસ્ત થવાથી આપણે તરત જ હાથને પાછો ત્યાંથી ગરમ વસ્તુથી ખસેડી લઈએ છીએ। તો આને કહેવામાં આવે છે પરાવર્તી ક્રિયા અને પરાવર્તી કમાન તો કે પરાવર્તી કમાનની અંદર આ અંતરવાહી ચેતા બહિર્વાહી ચેતા અને કરોડરજ્જુનું જે જોડાણ થાય છે એને કહેવામાં આવે છે પરાવર્તી કમાન તો પરાવર્તી કમાનની અંદર ક્રિયા કઈ થાય છે પરાવર્તી ક્રિયા। આ ટોપિક આપણે પૂરો કરીએ નેક્સ્ટ ટોપિકમાં આપણે જશું।